जे गगन में बहके पवन में हर एक मन में सद्भावना। नमस्ते विद्यार्थी मित्रों, सद्भावना यूट्यूब चैनल में तमारू स्वागत है। हमें जुओ 12 कॉमर्स अर्थशास्त्र में આપણે ચોથો પાઠ વિશે માહિતી મેળવતા હતા, જે પાઠનું નામ હતું નાણાકીય નીતિ અને બેન્કિંગ। હવે જુઓ, આ પાઠની અંદર આપણે વેપારી બેંકનો પરિચય મેળવ્યો, મધ્યસ્થ બેંક એટલે આરબીઆઈનો આપણે પરિચય મેળવ્યો, બંનેના મુખ્ય અને ગૌણ કાર્યનો પરિચય મેળવ્યો, ઘણું બધું બંને વચ્ચેનો તફાવત સમજ્યા, એની અલગ અલગ ખાતાના પ્રકાર સમજ્યા, થાપણોના પ્રકાર સમજ્યા, ઘણી બધી માહિતી આપણે મેળવ્યા પછી હવે નેક્સ્ટ પ્રશ્ન છે આપણે નાણાકીય નીતિનો અર્થ આપી પરિણાત્મક સાધનો સમજાવો। નાણાકીય નીતિનો અર્થ આપી પરિણાત્મક સાધનો સમજાવો। તો સૌથી પહેલાં નાણાકીય નીતિ આપણને ખબર હોવી જોઈએ। સૌથી પહેલાં નાણાકીય નીતિનો અર્થ ખબર હોવો જોઈએ કે નાણાકીય નીતિ કોને કહેવાય। તો આપણને ખબર છે કે આખું બજાર તંત્ર, આખા બજાર તંત્રની વ્યવસ્થા જાળવવા માટે આરબીઆઈ દ્વારા અને આપણી સરકાર બંને સાથે મળીને આ નીતિ ઘડતી હોય છે કે જેની અંદર અલગ અલગ નાણાંની માંગ પ્રમાણે, એની જરૂરિયાત પ્રમાણે અલગ અલગ જે નીતિ નિયમો ઘડવામાં આવે એને નાણાકીય નીતિ કહેવાય। ટૂંકમાં નાણાંની માંગ અને પુરવઠાના આધારે જે નીતિ ઘડવામાં આવે એને નાણાકીય નીતિ કહેવાય। હવે જુઓ, એના પરિણાત્મક સાધનો છે। તો પરિણાત્મક સાધનોની સંખ્યા 8 છે। સાધનો કુલ કેટલા છે? 8 છે। પણ આપણને ખબર છે કે આ પાઠની અંદર મેક્સિમમ પ્રશ્ન આપણે 3 માર્કનો પૂછાય। કેટલા માર્કનો પૂછાય? 3 માર્કનો પૂછાય। તો આપણે જે નિયમનો ઉપયોગ કરતા હતા એ જ નિયમ પ્રમાણે કે 8 નામ છે તો સમજાવવામાં આપણે 8 નામનો ઉલ્લેખ કરી નાખશું। પણ જ્યારે આ 8માંથી આપણે સમજાવશું ત્યારે કેટલા સમજાવશું? જુઓ, મેં અહીં લખીને જ આપેલું છે, 4 સમજાવવાના। 8માંથી જે તમને 4 યોગ્ય ચોક્કસ રીતે યાદ હોય એવા 8માંથી 4 વ્યવસ્થિત સમજાવી દેવા। હું તમને અત્યારે 8 નામ અને 8નો પરિચય આપું છું, એમાંથી તમને જે 4 સરળ અને અનુકૂળ રહે તેવા તમે સમજાવી શકો છો। એમાં જુઓ, પહેલું છે બેંક રેટ, બીજું છે રેપો રેટ અને ત્રીજું છે રિવર્સ રેપો રેટ। હવે આ કુલ 8 છે, એમાંથી આપણા માટે જો મહત્ત્વના અને બોર્ડ પ્રમાણે અગત્યના હોય તો પહેલાં 3 છે, કારણ કે કોઈ બોર્ડનું એવું વર્ષ નહીં હોય કે જેમાં 3માંથી 2 ન પૂછાણા હોય। દરેક વર્ષનું પેપર તમારે જોઈ લેવાનું, આ 3માંથી 2 ફરજિયાત પૂછાતા હોય। એટલે પહેલાં 3 ખાસ સમજો કે થોડોક એની અંદર તફાવત રહેલો છે એકબીજાથી। તો પહેલું છે આપણે બેંક રેટ। તો બેંક રેટ કોને કહેવાય? તો વેપારી બેંકો આરબીઆઈ પાસેથી, કે જે આપણા દેશની તમામ વેપારી બેંકો છે, તો આ વેપારી બેંકો આરબીઆઈ પાસે, આરબીઆઈ એટલે આપણા દેશની મધ્યસ્થ બેંક, કે એમને કોઈ પણ પ્રકારની નાણાકીય જરૂરિયાત હોય વેપારી બેંકોને તો એ આરબીઆઈ પાસેથી નાણાં લે છે। પણ એનો સમયગાળો લાંબા ગાળા માટેના, આ નાણાંનો સમયગાળો કેવો હશે? લાંબા ગાળા માટે જે આ નાણાં લે છે અને જે વ્યાજ દર નક્કી કરવામાં આવે એને બેંક રેટ કહેવાય। તો ટૂંકમાં કઈ રીતે યાદ તમારે રાખવાનું કે વેપારી બેંકો આરબીઆઈ પાસેથી જ્યારે લાંબા ગાળા માટે નાણાં લે અને એના ઉપર જે વ્યાજ દર વસૂલવામાં આવે એને બેંક રેટ કહેવાય। એને શું કહેવાય? બેંક રેટ કહેવાય। હવે બીજું છે રેપો રેટ। તો આ જ વેપારી બેંકો આરબીઆઈ પાસેથી નાણાં લે। માત્ર તફાવત કેટલો છે આ બંનેમાં કે બેંક રેટની અંદર નાણાંનો જે સમયગાળો છે એ લાંબા ગાળા માટેના નાણાં હતા, અને જ્યારે રેપો રેટના જે નાણાં છે તો એનો સમયગાળો ટૂંકો હોય છે। માત્ર એક સમયગાળો જ બદલાય છે કે આ જ વેપારી બેંકો આરબીઆઈ પાસેથી ટૂંકા ગાળા માટે નાણાં લે અને જે વ્યાજ દર વસૂલવામાં આવે તેને રેપો રેટ કહેવાય। સમજાઈ ગયું? અને ત્રીજું છે રિવર્સ રેપો રેટ। તો રિવર્સ એટલે આપણને શબ્દ ઉપરથી નથી ખબર પડે, રિવર્સ એટલે ઊંધું કે ઉલટું થાય। તો આપણે કેમ કીધું કે વેપારી બેંકો આરબીઆઈ પાસેથી લેતી, હવે રિવર્સ શબ્દ આવે એટલે આપણે અવરું કરી નાખવાનું કે જે વેપારી બેંકો આરબીઆઈ પાસેથી નાણાં લે એના બદલે હવે આરબીઆઈ બેંક છે એ વેપારી બેંક પાસેથી નાણાં લે છે। આરબીઆઈ બેંક વેપારી બેંક પાસેથી નાણાં લે છે જેનો સમયગાળો ટૂંકું હોય છે। ધિરાણ કેવા સમયનું હોય છે? ટૂંકા સમય માટેનું ધિરાણ
આરબીઆઈ વેપારી બેંકો પાસેથી લે અને જે વ્યાજ દર વસૂલવામાં આવે એને રિવર્સ રેપો રેટ કહેવાય. આ રીતે આ ત્રણ યાદ રાખજો, ખાસ સમજજો. પહેલામાં આપણે શું કીધું કે બેંક રેટ કોને કહેવાય? વેપારી બેંકો આરબીઆઈ પાસેથી લાંબા સમય માટે ધિરાણ લે અને એના ઉપર જે વ્યાજ વસૂલવામાં આવે એને બેંક રેટ કહેવાય. હવે રેપો રેટ, તો આ જ વેપારી બેંકો આરબીઆઈ પાસેથી નાણાં લેશે પણ સમયગાળો બદલી જાય છે. લાંબા સમયના બદલે ટૂંકા ગાળા માટે ધિરાણ લે અને જે વ્યાજ દર વસૂલવામાં આવે એને રેપો રેટ કહેવાય. હવે રિવર્સ રેપો રેટ, તો રિવર્સ એટલે મેં કીધું ઉલટું થાય કે અત્યાર સુધી નાણાં જુઓ વેપારી બેંકો આરબીઆઈ પાસેથી લેતી, હવે એનું ઉલટું વિચારવાનું કે આરબીઆઈ બેંક છે એ વેપારી બેંકો પાસેથી નાણાં લેશે પણ જેનો સમયગાળો ટૂંકું ધિરાણ છે. એ ધિરાણનો સમયગાળો કેવો છે? ટૂંકા સમય માટે ધિરાણ લે અને વેપારી બેંકો દ્વારા જે વ્યાજ વસૂલવામાં આવે એને રિવર્સ રેપો રેટ કહેવાય. ફરજિયાત આ ત્રણમાંથી બે બોર્ડમાં હોય છે, તમામ વર્ષોના પેપરમાં જોઈ લેવું. હવે ત્યાર પછી જુઓ ચોથું છે કપરા સમયમાં સ્થિરતા લાવવાની જોગવાઈ. તો કપરો સમય ક્યારે આવતો હોય છે? તો એ આપણને ખબર છે કે આપણા દેશના અર્થતંત્રમાં તેજી કે મંદીનું વાતાવરણ હોય ત્યારે આ સ્થિતિ સર્જાતી હોય. તો એમાં જુઓ કે કટોકટીના સમયે વેપારી બેંકો આરબીઆઈ પાસેથી જામીનગીરી મૂકીને ધિરાણ મેળવે. કટોકટીના સમયે, તો કટોકટી કોને? તો આપણને ખબર છે બેંકમાં એક પ્રકારની જ કટોકટી હોય, નાણાકીય કટોકટી, જે અત્યારે જોવા મળે છે. આપણને અત્યારે હાલના સમયમાં આપણને જોવા મળે છે. તો આ જ સ્થિતિ વેપારી બેંકોમાં જોવા મળે કે ઘણી બધી આપણા દેશની વેપારી બેંકો છે એની પાસે આર્થિક રીતે એટલે કે નાણાંની કટોકટી સર્જાય છે. તો તે સમયે શું કરશે? પોતાની પાસે કોઈના કોઈ પ્રકારની દરેક બેંકો પાસે જામીનગીરી હોય કે જે શેર સ્વરૂપે હોય, બોન્ડ સ્વરૂપે હોય, સોના ચાંદી સ્વરૂપે, અલગ અલગ સ્વરૂપે આવી જામીનગીરી હોય છે. તો હવે આ વેપારી બેંકો શું કરશે? તો આવી જે જામીનગીરી છે એ આરબીઆઈ પાસે મૂકશે. જામીનગીરી શું કરશે? આરબીઆઈ પાસે મૂકશે અને પોતાની આર્થિક કટોકટી દૂર કરવા માટે આરબીઆઈ પાસેથી ધિરાણ મેળવશે કે જે પોતાને નાણાંની આર્થિક કટોકટી સર્જાય એને નિયંત્રણમાં લાવી શકાય. હવે જુઓ વર્ષ 2016માં, યાદ રાખજો વર્ષ 2016માં આ વ્યાજ દર 7% હતો. તો આમાં શું સમજવું? તો કપરા સમયની અંદર જ્યારે વેપારી બેંકો પાસે નાણાં ન હોય ત્યારે પોતાની જામીનગીરી આરબીઆઈમાં મૂકીને આરબીઆઈ પાસેથી નાણાં લેશે. પણ આપણને ખબર છે કે આરબીઆઈ નાણાં આપે, આપણને ખબર છે તો ફરજિયાત એના ઉપર વ્યાજ લેવામાં આવે છે. તો આ વ્યાજનો દર છે કે જ્યારે કપરા સમયમાં નાણાકીય કટોકટી હોય અને વેપારી બેંકો આરબીઆઈ પાસે જામીનગીરી મૂકીને ધિરાણ લેશે એના ઉપર વ્યાજ લેવામાં આવે છે. તો એ વ્યાજ આપણને આપ્યું છે વર્ષ 2016માં. કેટલું વ્યાજ લેવામાં આવતું હતું? આરબીઆઈ 7% વ્યાજ લેતો. એટલે કે જે વેપારી બેંકો આરબીઆઈ પાસેથી ધિરાણ મેળવે એની પાસેથી ધિરાણના 7% વ્યાજ લેવામાં આવતું. ખાસ યાદ રાખજો, વર્ષ 2016માં આરબીઆઈ વેપારી બેંક પાસેથી જામીનગીરી મૂકીને જે રકમ આપે એના પર કેટલું વ્યાજ લેવામાં આવતું? 7% રહેશે યાર. હવે જુઓ પાંચમું છે કાયદાકીય પ્રવાહિતાનું પ્રમાણ કે જેને ટૂંકમાં SLR થી ઓળખવામાં આવે છે. કાયદાકીય પ્રવાહિતાનું પ્રમાણ જેને ટૂંકમાં શાનાથી ઓળખાય છે? SLR થી ઓળખવામાં આવે છે. તો એમાં શું છે? વેપારી બેંક રોકડ અનામત અને કુલ થાપણના 25% રોકડ સોનું કે જામીનગીરી વગેરે સ્વરૂપે રાખે છે. તો કે આ કાયદાકીય આરબીઆઈને આપણે કેમ કીધું કે આપણા દેશની સર્વોચ્ચ એટલે કે મધ્યસ્થ બેંક બનાવવામાં આવી અને ત્યાર પછી બધી વેપારી બેંકો છે એ આરબીઆઈના નિયંત્રણમાં એટલે કે આરબીઆઈની નીચે કામગીરી સોંપવામાં આવી. ત્યારે એક નિયમ હતો, એક તો રોકડ અનામતનો કે વેપારી બેંકો પાસે જે રકમ જમા થાય એ બધી રકમનું ધિરાણ ન કરી શકે એટલે કે લોન ન આપી શકે, એમાંથી અમુક ટકા રકમ આરબીઆઈમાં જમા રાખે એને આપણે રોકડ અનામત કહેતા. જે રકમ જમા રાખીને શું કહેતા? રોકડ અનામતનું પ્રમાણ કહેતા હતા. તો આ રોકડ અનામતનું પ્રમાણ આ સિવાય કુલ થાપણના 25% કે વેપારી બેંકો પાસે જે કુલ થાપણ હોય એની 25% રકમ અથવા એ રોકડ સ્વરૂપે હોય, સોના સ્વરૂપે હોય, ચાંદી સ્વરૂપે હોય કે અલગ અલગ પ્રકારની જામીનગીરી સ્વરૂપે આરબીઆઈ પાસે જમા રાખવામાં આવે છે. તો આ કાયદાકીય પ્રવાહિતાનું પ્રમાણ થયું કે વેપારી બેંકના કાયદા પ્રમાણે આરબીઆઈના કાયદા પ્રમાણે બધી વેપારી બેંકો શું કરે? તો એક તો રોકડ અનામત રાખે, આ સિવાય એની પાસે કુલ થાપણ એટલે કે કુલ જમા રકમના 25%, ટૂંકમાં 1 કરોડ જમા રકમ હોય તો 25 લાખ
આરબીઆઈમાં મૂકવામાં આવે છે. પછી રોકડા મૂકે, સોનું મૂકે, ચાંદી મૂકે કે અન્ય જામીનગીરી મૂકે. આને કાયદાકીય પ્રવાહિતાનું પ્રમાણ કહેવાય. હવે જુઓ, રોકડ અનામતના પ્રમાણમાં ફેરફાર, જેને ટૂંકમાં CRRથી ઓળખવામાં આવે છે કે આ રોકડ અનામતના પ્રમાણમાં ફેરફાર તો આરબીઆઈ દ્વારા થતો હોય. આ ફેરફાર કોના દ્વારા થાય? આરબીઆઈ, કારણ કે આપણા દેશની સર્વોચ્ચ એટલે કે મધ્યસ્થ બેંક છે. આ રોકડ અનામતના પ્રમાણમાં આપણે કહેવાય ને કે આપણા દેશના અર્થતંત્રમાં જેવી સ્થિતિ હોય ને એ પ્રમાણે આ ફેરફાર થતો હોય. કે તેજીની સ્થિતિ હોય, અર્થતંત્રમાં તેજી હોય તો રોકડ અનામતનું પ્રમાણ વધારી દેવામાં આવે. અર્થતંત્રમાં મંદી હોય તો રોકડ અનામતનું પ્રમાણ ઘટાડી દેવામાં આવે છે. તો હવે જુઓ, એના માટે આરબીઆઈ શું કરે છે? તો એમાં જુઓ, વેપારી બેંકોએ ઈસવીસન 1934ના ધારા પ્રમાણે અમુક ટકા રકમ આરબીઆઈ પાસે રાખવી ફરજિયાત છે. તો એ આપણે જાણવી છીએ. અમુક ટકા એટલે કે જે ઉપર આપણે નક્કી કરેલું હોય એ ટકા રકમ દરેક વેપારી બેંકો આરબીઆઈમાં જમા રાખે છે. આ ફરજિયાત છે. તો હવે જુઓ, શરૂઆતના વર્ષોમાં આ પ્રમાણ ચાલુ ખાતાની થાપણોના 5% હતું. શરૂઆતના વર્ષો એટલે કે 1950થી 60 જેવો સમયગાળો થાય. 1950થી 1960 સુધીનો સમયગાળો થાય. તો આ સમયગાળામાં આરબીઆઈ શું કરતી હતી? તો કે જે વેપારી બેંકો પાસે ચાલુ ખાતાની થાપણો હોય એની 5% રકમ જમા કરાવી, આવો નિયમ હતો. અને લાંબા ગાળાની થાપણો છે એના 2%, એટલે કે જે લાંબા ગાળાની થાપણોની કુલ રકમ ભેગી થાય એના 2% રોકડ અનામત તરીકે આરબીઆઈમાં જમા રાખવામાં આવતા. અને હવે જુઓ, 1962 પછી આ શરૂઆતનું હતું કે 5% ને 2%. હવે 1962 પછી કુલ થાપણના 1962 પછી કુલ થાપણના 3 થી 15% રકમ આરબીઆઈમાં જમા રાખવામાં આવે છે. કે દરેક વેપારી બેંકો પાસે જે કુલ થાપણો ભેગી થઈ હોય એ 1962 પછી આરબીઆઈએ શું એમાં ફેરફાર કર્યો કે પહેલાં જે 5% 2% હતું એ ફેરફાર કરી નાખ્યો. હવે શું કરી નાખ્યું કે દરેક બેંકો પાસે કુલ થાપણો હોય એમાંથી 3% થી 15% વચ્ચે રકમ જમા રાખવામાં આવતી. અને આ ફેરફાર છે એ આરબીઆઈ કરી શકે. કે મેં તમને પહેલાં જ સમજાવ્યું કે અર્થતંત્રમાં નાણાંની તેજી હોય અને અર્થતંત્રમાં નાણાંની મંદી હોય, એના આધારે આરબીઆઈ આવા ફેરફાર કરતી હોય છે. પછી જુઓ, 7મું, ખુલ્લા બજારના કાર્યો. નાણાકીય નીતિ છે એના ખુલ્લા બજારના કાર્યો. તો એમાં જુઓ, આરબીઆઈ દ્વારા જામીનગીરી, ખરીદી વેચાણ થાય છે. ખુલ્લા બજારના કાર્યોમાં આરબીઆઈ શું કરે કે જે સરકારી જામીનગીરીઓ છે એની ખરીદી વેચાણ કરે, અથવા તો અન્ય જામીનગીરીઓની આરબીઆઈ દ્વારા પણ ખરીદી વેચાણ થતું હોય. તો એ કઈ રીતે થાય કે માની લો, જ્યારે અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો ઓછો હોય, અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો ઓછો હોય ત્યારે આરબીઆઈ શું કરશે? આવી જામીનગીરીઓની ખરીદી કરશે. આરબીઆઈ આવી જામીનગીરીઓની ખરીદી કરશે. હવે આરબીઆઈ આવી જામીનગીરીની ખરીદી કરે તો આપણને ખબર છે કે બજારમાં નાણું આવશે. બજારમાં શું થશે? નાણું આવશે. તો કે જે નાણાંની તંગી હતી એની ભરપાઈ થઈ શકે. હવે જુઓ, અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો વધારે છે. અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો વધારે છે તો આરબીઆઈ શું કરશે? આવી જામીનગીરીનું વેચાણ કરશે. નાણાંનો પુરવઠો વધી જાય ને અર્થતંત્રમાં ત્યારે આરબીઆઈ આવી જામીનગીરીનું વેચાણ કરશે. વેચાણ કરશે એટલે શું છે? તો કે જે બજારમાં નાણું હતું એ આરબીઆઈ પાસે આવે, કારણ કે એને જામીનગીરી વેચી તો એ આપણને ખબર છે રોકડ રકમથી ત્યાંનું વેચાણ થતું હોય. તો કે જે વધારાનું રોકડ હતી એ આરબીઆઈ પાસે પાછી જાય. એટલે આવી સમતુલા જાળવવા માટે આરબીઆઈ શા માટે આવું કરતી હોય છે? આપણા દેશના અર્થતંત્રમાં નાણાંની સમતુલા જળવાઈ રહે એટલા માટે આ પ્રવૃત્તિ થતી હોય છે, જેને ખુલ્લા બજારનું કાર્ય કહેવાય. શું કહેવાય? ખુલ્લા બજારનું કાર્ય કહેવાય. પછી જુઓ, 8મું અને છેલ્લું, સ્ટીલાઇઝેશનની નીતિ. નાણાકીય નીતિનું 8મું જે કાર્ય છે સ્ટીલાઇઝેશનની નીતિ. તો આમાં શું છે કે આરબીઆઈ વિદેશી હુંડિયામણ ખાતામાં વધઘટ થાય તો એનું સરવૈયું ખોરવાય છે. તો હું આમાં કઈ રીતે સમજવું કે આ સ્ટીલાઇઝેશન શું થયું, શું સમજાણું નહીં? તો આપણને ખબર છે કે આપણા દેશના હુંડિયામણના એટલે કે વિદેશી ચલણના તમામ પ્રકારની જે લેવડ દેવડ થતી હોય એનું એક આરબીઆઈ સરવૈયું બનાવે. આરબીઆઈ શું કરે? આવી લેવડ દેવડનું એક સરવૈયું તૈયાર કરે છે. તો આ સરવૈયામાં વધઘટ થાય તો આપણને ખબર છે કે વિદેશી હુંડિયામણ વધુ ખરીદેલું હોય અથવા તો વિદેશી હુંડિયામણ ઓછું ખરીદવામાં આવે તો આ હુંડિયામણની જે ખાતું છે ને એની અંદર વધઘટ થાય એટલે કે એનું સરવૈયું છે એ ખોરવાય છે.
હુંડિયામણનું સરવૈયું શું થાય છે? ખોરવાય. ત્યારે આરબીઆઈ જામીનગીરીની ખરીદી વેચાણ કરી સરવૈયું જાળવે છે કે આ જે વિદેશી હુંડિયામણનું સરવૈયું છે એ ખોરવાઈ જાય છે. તો આને નિયંત્રણમાં લાવવા આરબીઆઈ શું કરશે? પાછું જુઓ, જામીનગીરીની ખરીદી વેચાણ કરશે અને આ જામીનગીરીની ખરીદી વેચાણ દ્વારા જે વિદેશી હુંડિયામણનું સરવૈયું ખોરવાઈ ગયું હોય એને નિયંત્રણમાં કે કાબૂમાં લાવી શકાય. ઓકે.